બનાસકાંઠા ગૌશાળા પાંજરાપોળ ફેડરેશનનું આવેદનપત્ર સીએમને અનુલક્ષીને થરાદ નાયબ કલેક્ટરને અપાયું આવેદનપત્ર. જૂનથી ડિસેમ્બર સુધી ગૌશાળા પાંજરાપોળને સરકારી સહાય આપવાની કરાઈ માંગ. જિલ્લામાં 18 દિવસથી ગૌશાળાની સહાય માટે ચાલી રહ્યું છે આંદોલન. થરાદ ખાતે મોટી સંખ્યામાં સંચાલકોએ રામધૂન બોલાવી સરકારને જગાડવાની કરી કોશિશ. જિલ્લાના ગૌશાળા પાંજરાપોળના સંચાલકો તત્કાલ સહાય જાહેર કરવાની કરાઈ માંગ. થરાદ ખાતે જિલ્લાના તમામ સંચાલકોની આજે મળી હતી મીટિંગ. સરકાર હકારાત્મક નિર્ણય નહીં લે તો ગાયો છોડી મૂકવાની અપાઈ ચીમકી અને પોલીસ બંદોબસ્ત હટાવવાની કરાઈ માંગ. રિપોર્ટર ભમરાજી વાઘેલા, થરાદ. બનાસકાંઠાના થરાદ તાલુકામાં આજે નાયબ કલેક્ટર સાહેબના ઓફિસે આવીને બધા જ ગૌશાળા સંચાલકો સાથે મળીને આવેદનપત્ર આપ્યું છે. કાલે પણ અમારું આંદોલન ચાલુ હતું, જેમાં પોલીસ દ્વારા ઘણી બધી અમને મુશ્કેલીઓ પડી, આંદોલન સારી રીતે ન કરી શક્યા. તો અમારી એક વિનંતી છે કે ગૌશાળાઓ પરથી પોલીસ હટાવો અને સરકાર જોડે જે અમારી સહાયની માંગ છે એ માંગ અમને તરત જ ગૌશાળાઓને આપે એ જ અમારી માંગ છે. જેથી કે અત્યારે ગાયો નિભાવવી બહુ મુશ્કેલ પડે છે. અમે કંઈ કાયમી માટે કોઈ સહાય માગતા નથી. જે તે સમયે વિકટ સ્થિતિ ઊભી થઈ ગઈ છે, અત્યારે કોરોના મહામારીના કારણે ધાનની આવક ઓછી થઈ ગઈ છે, એના કારણે દરેક ગૌશાળાઓ ઉપર કેટલું બધું દેણું થઈ ગયું છે. લાખો લાખો રૂપિયા બાકી છે ગાયોના માટે ઘાસ કઈ રીતે લાવવું જોઈએ, અત્યારે કોઈ બાકીમાં ઘાસ પણ નથી આપતું. તો આવી સ્થિતિમાં અમારે આ મજબૂરીમાં કરવું પડે છે. ગાય માતા માટે સરકાર જોડે ઘણું બધું ફંડ પડ્યું છે. 100 કરોડ રૂપિયા જે સરકારે ફાળવ્યા છે એની અંદર ફક્ત ને ફક્ત પાંજરાપોળ જનો એ લોકોએ ઉલ્લેખ કર્યો છે. તો ગૌશાળાની અંદર પણ એ જ આશય છે કે નિરાધાર ગાયો છે એને ત્યાં સાચવણી થાય છે, એની સેવા થાય છે. કોઈ પણ ગૌશાળા એવી નથી જ્યાં દૂધનું ઉત્પાદન કરતી હોય કે કોઈ સ્વનિર્ભર હોય. હવે સરકાર મોટી મોટી વાતો કરે છે સ્વનિર્ભર બનો સ્વનિર્ભર બનો, પણ કઈ રીતે સ્વનિર્ભર બનવું? ગૌશાળાઓ જોડે કંઈક મૂડી હોવી જોઈએ, પૈસા હોવા જોઈએ, તો એનાથી જે મશીનરી લાવવું હોય તેનાથી એ સ્વનિર્ભર બની શકે. સ્વનિર્ભર એવી મોટી મોટી લુભાવણી જાહેરાતો કરવાથી ગૌશાળાની અંદર જે દાન આપે છે એ દાનેશ્વરીઓ પણ એ વિચારવા લાગે છે કે અત્યારે સરકારે આટલી મોટી જાહેરાત કરી છે તો હવે 1-2 મહિના આપણે દાન નહીં આપશું તો ગાયોને ચાલશે? તો આવી રીતે ખોટી જાહેરાતો ન કરો, મહેરબાની કરો અને અમને જે ગાયોને સહાય આપવાની છે 25 રૂપિયા કે 30 રૂપિયા તમારી જે યોગ્યતા અનુસાર એ ગાયોને આપો, જેથી ગાયો નિભાવી શકીએ, એ જ અમારી માંગ છે સૌની. સરકાર જોડે છેલ્લા જ્યાંથી કોરોના વાયરસ ચાલુ છે ત્યાંથી સરકાર જોડે માગણી છે, અને સરકારશ્રીએ અમને જાહેરાત બી કરેલી કે જ્યાં સુધી કોરોના ચાલશે ત્યાં સુધી પશુ 1 ગાય દીઠ 25 રૂપિયા આપશું એવું જાહેરાત કરી અને 1 માસની 2 મહિનાની સહાય ચૂકવી છે. બાકીને જૂન જુલાઈ અને ઓગસ્ટની સહાય ચૂકવી નથી અને હાલ સપ્ટેમ્બર ચાલે એટલે 4 મહિનાની સહાય બાકી રહેશે. તો સરકારશ્રીને એક જ વિનંતી, કોરોના વાયરસના લીધે ગૌશાળામાં જે આવક હતી બંધ થઈ ગઈ છે, સરકારશ્રીએ 100 કરોડની યોજના જાહેર કરી જેના લીધે લોકોએ એમ વિચાર્યું કે ગૌશાળા બહુ પૈસા મળવાની, એમાંથી 1 પૈસો ગૌશાળા મળવાનું થયું, યોજના જાહેરાત કરી છે ના આપવા પૂરતી યોજના છે. તો સરકારશ્રીની એક જ વિનંતી છે કે એ 100 કરોડની યોજના પાછી ખેંચી લે અને અમને જે 25 રૂપિયા છે એ પ્રમાણે ચૂકવે, અને સરકાર નહીં ચૂકવે તો ગાયું બચશે નહીં, નહીં બચશે તો ભારત પણ બચવાનું નથી. આ ગાય વિશ્વની માતા છે, માતા તરીકે જો આપણે બિરુદતા એની જે બોલતા હતો એને ખરેખર આપણે એને ખવડાવવાની આપણે નૈતિક ફરજમાં આવે છે. આ જે ગૌશાળા પર ગાયો છે બિનફાળાઓ છે, ઉંમરલાયક છે, ઘરડી છે, એક્સિડન્ટવાળી ગાયો બધી એવી છે, જે જવાબદારી સરકારની છે, કોર્ટની પોલીસની બધી જે ગાયો છે અમારી જોડે આવેલી છે એ ગાયો છે. નથી કોઈ ખેડૂતની ગાયો કે અમારી પોતાની માલિકીની ગાયો નથી, અમે સેવાના હશે ચાલો છો. તો અમને સત્વરે સરકાર સહાય નહીં ચૂકવે તો જલદમાં જલદ અમારું આંદોલન થશે, જેનું વિપરીત પરિણામ આવશે, ટોટલ જવાબદારી સરકારની રહેશે. અને સરકારને એક જ વિનંતી છે, આજે પણ અમે પ્રમ સાહેબને એક જ વિનંતી કરીએ કે જો જો ગૌશાળાઓને અમારે એક વાડામાંથી બીજા વાડામાં ખસેડી હોય તો પણ અમે ખસેડી શકતા, પોલીસ બંદોબસ્તના લીધે અમે એક વાડામાંથી બીજા વાડામાં ગાયું લઈ જઈ શકતા નથી, ચારવા માટે જઈ શકતા નથી, જેને લીધે દિન પ્રતિદિન 5 ગાયો મરતી હતી એવી ગૌશાળા 25 ગાયો મરે એ ટોટલ જવાબદારી સરકારની છે. સત્વરે સરકાર નહીં વિચારે તો રિઝલ્ટ સારું નહીં હોય.